માતા તેના બે બાળકો સાથે રેલવે ટ્રેક વચ્ચે પડી ગઈ અને ટ્રેન ચાલવા લાગી અને આ દરમિયાન મહિલા તેના બાળકને તેની છાતી પાસે પકડીને પડી રહી છે. ત્યારે શું છે સમગ્ર મામલો જાણીએ અમારા ખાસ અહેવાલમાં. બિહારના બાટ રેલવે સ્ટેશનમાં કુદરતનો ચમત્કાર. મહિલા તેને બે બાળકો સાથે પ્લેટફોર્મ પરથી લપસી. લોકો મહિલા અને બાળકોને બચાવી શકે તે પહેલા ટ્રેન ચાલવા લાગી. ટ્રેન ચાલવા લાગી ત્યારે લોકોએ બાળકો અને મહિલાને બચવાની આશા છોડી. મોત સામે આવી તો જનતાએ બાળકોને છાતીએ લગાવી જીવ બચાવ્યો. અહીંયા એક બે નહીં પરંતુ ત્રણ લોકોના જીવ બચી ગયા. કહેવાય છે કે ઝાકુ રાખે સૈયા, માર શકે ના કોઈ, અને આ કહેવત શનિવારે બાટ રેલવે સ્ટેશન પર સાચી પડી. બિહારના બાટ રેલવે સ્ટેશનમાં કુદરતનો ચમત્કાર જોવા મળ્યો. અહીંયા એક બે નહીં પરંતુ ત્રણ લોકોના જીવ એવા સમયે બચી ગયા જ્યારે બધાએ આશા છોડી દીધી હતી. આ મામલો પટના જિલ્લાના બાટનો છે, જ્યાં નવી દિલ્હી જવા માટે એક વ્યક્તિ તેના બે બાળકો અને પત્ની સાથે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પર પહોંચ્યો હતો. થોડી વારમાં વિક્રમશિલા એક્સપ્રેસ ટ્રેન પ્લેટફોર્મ પર આવી. ટ્રેન આવતાની સાથે જ મોટી સંખ્યામાં મુસાફરો તેની તરફ દોડી આવ્યા હતા. સ્ટેશન પર ભારે ભીડને કારણે મહિલા તેના બે બાળકો સાથે પ્લેટફોર્મ પરથી નીચે પડી ગઈ. જેટલા સમય સુધીમાં મહિલાનો પતિ ટ્રેનમાં ચડી ગયો હતો, ટ્રેનમાં ચડતી વખતે મહિલા તેના બે બાળકો સાથે પ્લેટફોર્મ પરથી લપસી ગઈ અને ટ્રેન અને પાટા વચ્ચે ફસાઈ ગઈ. લોકો મહિલા અને તેના બાળકોને બચાવી શકે ત્યાં સુધીમાં ટ્રેન આગળ વધવા લાગી. આ દરમિયાન મહિલા તેના બે બાળકોને છાતી સાથે પકડી ટ્રેનની નજીક પડી રહી. જ્યારે આખી ટ્રેન પસાર થઈ ગઈ ત્યારે મહિલા અને તેના બાળકોને બહાર કાઢવામાં આવ્યા. ત્રણેય સલામત અને સ્વસ્થ હતા. લોકોએ તાત્કાલિક ત્રણેયને સારવાર માટે મોકલી આપ્યા હતા. આ દરમિયાન લોકોને લાગ્યું કે મહિલાએ પોતાનો જીવ ગુમાવ્યો હશે, પરંતુ જેવી ટ્રેન પસાર થઈ ગઈ એ બાદ રેલવે પોલીસના જવાનો ત્યાં હાજર લોકોએ મહિલાને ઉપાડી અને બંને બાળકોને ખોળામાં લઈને રેલવે પોલીસ સ્ટેશન પહોંચી અને જાણ કરી. આ દરમિયાન મહિલાનો પતિ રવિકુમાર પણ તેની બેગ છોડી ટ્રેનમાંથી કૂદી ગયો હતો. સ્ટેશન પર આ ઘટના નિહાળનારા લોકોના શ્વાસ થોડી ક્ષણો માટે અથડ થઈ ગયા હતા. ત્યારે આ જોઈને કહી શકાય કે દુનિયામાં માતાની જગ્યા ક્યારેય કોઈ લઈ શક્યું નથી. બ્યુરો રિપોર્ટ, મંતવ્ય.